હેબત ખાને જવાબ વાળ્યો, શું એકલા પરમારો જ મરી જાણેશ? આજે જુઓ તો ખરા, જતના લોહીમાં પરમારમાં લોહી જેટલી છાત્રવટ ભરી શકે નહીં. રાત પડી તાતો જતાણીઓમાં કાળો કકળાટ થઈ રહ્યો. અરે રે, દૂધિયા દાંતવાળા પરમારોને આવતીકાલે તો ઝારના ડુંડાની જેમ વાઢી નાખશે. અને હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતાણીઓ કાલે પ્રભાતે ચિતા ઉપર ચડશે. આય પાપણી દીકરી સુમરી, આય ડાકણી, તું કેટલાને ભરખી લઈશ? સુમરીએ એક ખૂણામાં બેઠા બેઠા આ મેણા સાંભળ્યા. ભાઈ અધરાત ભાંગી અને સૌ જતાણીઓની આંખ મીચાઈ. તે વખતે સુમરી કિલ્લાના સોગાનમાં આવીને ઊભી રહી. આકાશમાં ટમટમ ઝબુકતા સાંદરડાની સામે જોઈ રહી. એના અહીંયામાંથી નિહાહો નીકળી ગયો. રે ખુદા, મારો શો ગુનો? મને આવડું બધું રૂપ કાં દીધું? સવારને પોરે સૂર્ય મહારાજ જ્યાં ઉદય સળને માથે કોર કઢી જાતો કેસરિયા વાઘા સજીને પરમારો નીકળ્યા. હો ભાઈ, જંતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના એ સંગ્રામમાં હેબત ખાનનો એકનો એક જુવાન દીકરો કાયમ આવી ગયો. રાંડેલ ભાભીએ સુમરીને સંભળાયું, સુડેલ તારા સગા ભાઈને જ ત્યાં જ ભરખ્યો. સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોકાવાનું હતું તે ભોકાઈ ગયું. રાતે હોપો પડી ગયો. તે સાની માની બહાર નીકળી એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરી સાંઢ ઉપર ચડી અને ખુદા બતાવે તે માર્ગે પંથ કાપવા માંડ્યો. એ વાતની ખબર પડતા જ એની પાછળ સુમરાઓ છેડ્યા. બરાબર બગુ બગુ થયું તે ટાણે સુમરી વણોદ ગામને પાદર પહોંચી. ભાઈ પાછું વાળીને જુઓ ત્યાં તો સુમરાના ઘોડા આડા ફરી વળેલ જોયા. એ અમ્મા માર્ગ દેજે, એટલું કહીને સુમરીએ સાંઢ ઉપરથી પડતું મેલ્યું. ધરતી ફાટી અને માં જેમ રોતા બાળકને પોતાને થાનોલે વળગાવીને ઉપર પાલવ ઢાંકાય તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરી જે ઠેકાણે હમાઈ ગઈ ત્યાં એની સુંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો. અત્યારે ત્યાં સુમરી બીબીનું તળાવ છે અને કબર છે. એ કબરની માનતા હાલે છે. ભાઈ અહીં માનવના ડુંગર ઉપર તો જુવાનડાઓ હોળી ખેલતા હોય તેમ લોહીની શેરો છૂટતી હતી. ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈને કંડોળાની ટેકરી ઉપર પીડ્યો હતો અને એમાંથી થોડે આઘે લખધીરનો કાકો આસોજી પણ ઘાયલ થઈને સૂતો હતો. બેયના અંગમાંથી ખળખળ ખળખળ લોહીની રેલા હાલતી હતી. ઈસોજી પીડ્યો પોતાના લોહીના રેલા આડે માટીની પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટાતો આસોજી પૂછવા માંડ્યો, ભાઈ ઈસા, મરતી વખતે શું અમને શાળો ઉપડ્યો? માટી સીધ ફેંકી રહ્યા છો? આવા શૂરવીરો હતા ભાઈ.